શાંતિ 17/10/2024 આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય મીઠા બાળકો યાદની યાત્રા પર પૂરું અટેન્શન એટલે કે ધ્યાન આપો જે એનાથી જ તમે સતો પ્રધાન બનશો પ્રશ્ન છે બાપ પોતાના બાળકો પર કઈ મહેર કરે છે કૃપા કરે છે ઉત્તર છે બાપ બાળકોના કલ્યાણ માટે જે ડાયરેક્શન એટલે કે માર્ગદર્શન આપે છે એ ડાયરેક્શન આપવું જ એમની મહેર છે કૃપા છે બાપનું પહેલું ડાયરેક્શન છે મીઠા બાળકો દેહી અભિમાની બનો દેહી અભિમાની ખૂબ શાંત રહે છે એમના વિચાર ક્યારેય ઉલટા ન ચાલી શકે બીજો પ્રશ્ન છે બાળકોએ પરસ્પર કયો સેમિનાર કરવો જોઈએ ઉત્તર છે જ્યારે પણ ચક્કર લગાવવા જાઓ છો તો યાદની રેસ કરો અને પછી બેસીને પરસ્પર સેમિનાર કરો કે કોણે કેટલો સમય બાપને યાદ કર્યા અહીં યાદ માટે એકાંત પણ ખૂબ સારું છે ઓમ શાંતિ રૂહાની બાપ બાળકોને પૂછે છે તમે શું કરી રહ્યા છો રૂહાની બાળકો કહેશે બાબા અમે જે સતો પ્રધાન હતા તે તમો પ્રધાન બન્યા છીએ પછી બાબા તમારી શ્રીમત અનુસાર અમારે સતો પ્રધાન જરૂર બનવાનું છે હવે બાબા તમે રસ્તો બતાવ્યો છે આ કોઈ નવી વાત નથી જૂનામાં જૂની વાત છે સૌથી જૂની છે યાદની યાત્રા એમાં દેખાવ કરવાની વાત નથી દરેક પોતાને અંદરથી પૂછે અમે ક્યાં સુધી બાપને યાદ કરીએ છીએ ક્યાં સુધી સતો પ્રધાન બન્યા છીએ શું પુરુષાર્થ કરી રહ્યા છીએ સતો પ્રધાન ત્યારે બનશો જ્યારે પછી અંત આવશે એનો પણ સાક્ષાત્કાર થતો રહેશે કોઈ જે કંઈ કરે છે તે પોતાના માટે જ કરે છે બાપ પણ કોઈ મહેર નથી કરતા બાબા મહેર કરે છે જે બાળકોને ડાયરેક્શન આપે છે બાબાની કૃપા છે જે બાબા આપણને ડાયરેક્શન આપે છે માર્ગદર્શન આપે છે આમના એમના જ કલ્યાણ અર્થ બાપ તો છે જ કલ્યાણકારી ઘણા બાળકો ઉલટા જ્ઞાનમાં આવી જાય છે બાબા અનુભવ કરે છે દે અભિમાની મગરૂર એટલે કે ઘમંડી હોય છે દેહી અભિમાની ખૂબ શાંત રહેશે એમને ક્યારેય ઉલટા સુલટા વિચાર નથી આવતા બાપ તો દરેક પ્રકારથી પુરુષાર્થ કરાવતા રહે છે માયા પણ ખૂબ જબરજસ્ત છે સારા સારા બાળકો પર પણ વાર એટલે કે હુમલો કરી લે છે એટલે બ્રાહ્મણોની માળા નથી બની શકતી આજે ખૂબ સારી રીતે યાદ કરે છે કાલે દે અહંકારમાં એવા આવી જાય છે જાણે સાંડે એટલે કે કાચિંડો કાચિંડાને અહંકાર ખૂબ હોય છે એમાં એક કહેવત પણ છે સુરમંડલ કે સાજ સે દે અભિમાની સાંડે ક્યાં જાણે દે અભિમાન ખૂબ મોટું છે ખોટું છે ખૂબ મહેનત કરવી પડે છે શિવ બાબા તો કહે છે આઈ એમ મોસ્ટ ઓબિડિયન્ટ સર્વેન્ટ સૌથી આજ્ઞાકારી સેવક શિવ બાબા છે એવું નહીં પોતાને કહે સર્વેન્ટ અને નવાબી ચલાવતા રહે હુકમ ચલાવતા રહે બાપ કહે છે મીઠા મીઠા બાળકો સતો પ્રધાન જરૂર બનવાનું છે આ તો ખૂબ સહજ છે આમાં કોઈ ચૂં ચા નથી મુખથી કંઈ બોલવાનું નથી ક્યાંય પણ જાઓ અંદર યાદ
बाबा कहे छे अंदर याद करवानु छे। एवू नहीं अही बेसो छो तो बाबा मदद करे छे, बाप तो आव्या छे मदद करवा माटे। बाप ने तो आ विचार रहे छे, बाको क्यारे भूलो न करे, माया अहींज भूसो मारी दे छे। देह अभिमान खूब खराब छे। देह अभिमान मा आववाथी बिल्कुल ज रस्ता पर आवीने पड्या छे। बाबा कहे छे अहीं आवीने बेसो छो तो पण मोस बिलवट सौथी प्रिय बाप ने याद करो। बाप कहे छे हूँ ज पतित पावन छू, मने याद करवाथी आ योग अग्नि थी तमारा जन्म जन्मांतर ना पाप भस्म थशे। बाकोनी हजी ए अवस्था आवी नथी जे कोई ने पण सारी रीते समझावी शके। ज्ञान तलवार मा पण योगनु जोहर जोईए, बळ जोईए, नहीं तो तलवार कोई कामनी नथी रहती। मूळ वात छे जे यादनी यात्रा। घणा बाळको उल्टा सुल्टा धंधामा लाग्या रहे छे, यादनी यात्रा अने भणवानु भणता नथी, एटले आमा समय नथी मळतो। बाप कहे छे एवी मेहनत नहीं करो जे धंधा धोरीनी पाछळ पोतानु पद गुमावी दो। पोतानु भविष्य तो बनावानु छे ने, परंतु सतो प्रधान बनवानु छे। एमाज खूब मेहनत छे, खूब मोटा मोटा म्यूजियम वगैरे संभाळवा वाळा छे, परंतु यादनी यात्रामां नथी रहता। बाबाए समझाव्युं छे यादनी यात्रामां गरीब बांधेलियो वधारे रहे छे। घड़ी घड़ी शिव बाबा ने याद करता रहे छे। शिव बाबा अमारा आ बंधन खलास करो, अबड़ाओ पर अत्याचार थाय छे, आ पण गायन छे। आप बाळकोए खूब मीठा बनवानु छे, साच्चा साच्चा विद्यार्थी बनो। सारा विद्यार्थी जे होय छे ते एकांत मा बगीचा मा जईने भणे छे। तमने पण बाप कहे छे भले क्यांय पण चक्कर लगाववा जाओ, स्वयं ने आत्मा समझी बाप ने याद करो। यादनी यात्रा नो शौक राखो, ते धन कमाववानी तुलनामा आ अविनाशी धन तो खूब खूब ऊंचू छे। ते विनाशी धन तो पण खाक थई जवानू छे, बळी जवानू छे। बाबा जाने छे बाळको सर्विस पूरी नथी करता, यादमां मुश्किल रहे छे। साची सर्विस जे करवी जोईए ए नथी करता, बाकी स्थूल सर्विस मां ध्यान चाल्यू जाय छे। भले ड्रामा अनुसार थाय छे, परंतु तो पण बाप पुरुषार्थ तो करावशे ने। बाप कहे छे कोई पण काम करो, कपड़ा सीवो छो, बाप ने याद करो। याद मां ज माया विघ्न नाखे छे। बाबाए समझाव्यू छे रुस्तम साथे माया पण रुस्तम थईने लड़े छे। बाबा पोतानु पण बतावे छे, हूँ रुस्तम छू, जाणू छू, हूँ बेगर एटले के गरीब थी प्रिंस एटले के राजकुमार बनवानु छू। तो पण माया सामनो करे छे, माया कोई ने पण छोड़ती नथी। पहलवानो साथे तो वधारे ज लड़े छे। घणा बाळको पोताना देहना अहंकार मा खूब रहे छे। बाप केटला निरंकारी रहे छे, कहे छे हूँ पण आप बाळको ने नमस्ते करवा वाळो सेवक छू। ते तो पोताने खूब ऊंचा समझे छे। आ देह अहंकार बद्धु तोड़वानु छे। घणाओ मा अहंकार नु भूत बैठेलू छे। बाप कहे छे स्वयं ने आत्मा समझी
बाप ने याद करता रहो। अहीं तो खूब सारो चांस छे, हरवा फरवानो पण सारो छे, फुर्सत पण मळे छे। भले चक्कर लगावो, पछी एक बीजा ने पूछो केटलो समय याद मां रह्या, बीजी कोई तरफ बुद्धि तो नथी गई। आ परस्पर सेमिनार करवो जोईए। भले फीमेल एटले के स्त्री अलग, मेल एटले के पुरुष अलग होय, स्त्री आगळ होय पुरुष पाछळ होय, कारण के माताओनी संभाळ करवानी छे। एटले माताओने आगळ राखवानी छे। खूब सारू एकांत छे, सन्यासी पण एकांत मां चाल्या जाय छे। सतो प्रधान सन्यासी जे हता ते खूब निडर रहता हता, जानवर वगैरे कोई नाथी डरता नोता, ए नशामा रहता हता। हवे तमो प्रधान बनी गया छे। दरेक धर्म जे स्थापन थाय छे पहला सतो प्रधान होय छे, पछी रजो तमोमा आवे छे। सन्यासी जे सतो प्रधान हता ए ब्रह्मनी मस्तीमा मस्त रहता हता। एमनामा खूब कशिश थती हती, जंगलमा भोजन मळतु हतु। दिवसे दिवसे तमो प्रधान थवाथी ताकत ओछी थती जाय छे। तो बाबा सलाह आपे छे, अही बाको ने पोतानी उन्नति नो चांस खूब सारो छे। अही तमे आवो छो कमाणी करवा माटे, बाबा ने फक्त मळवाथी कमाणी थोड़ी थशे। बाप ने याद करशो तो कमाणी थशे। एवुं न समझो बाबा आशीर्वाद करशे कई पण नहीं। ते साधु लोको वगैरे आशीर्वाद करे छे, परंतु तमारे नीचे उतरवानुं छे। हवे बाप कहे छे, जीन बनीने पोतानो बुद्धियोग ऊपर लगावो। जीननी कहानी छे ने, बोल्यो अमने काम आपो। बाप पण कहे छे, तमने डायरेक्शन आपुं छुं, याद मां रहो तो बेड़ो पार थई जशे। तमारे सतो प्रधान जरूर बनवानुं छे। माया केटलू पण माथू मारे, आपणे तो श्रेष्ठ बापने याद जरूर करीशुं। एवी रीते बापनी महिमा करता बापने याद करता रहो। कोई पण मनुष्यने याद नहीं करो। भक्ति मार्गना जे रीत रिवाज छे ए ज्ञान मार्गमां होई न शके। बाप शिक्षा आपे छे, यादनी यात्रामां तीखा जवानुं छे, आगळ जवानुं छे। मूळ वात आ छे, सतो प्रधान बनवानुं छे। बापना डायरेक्शन मळे छे, हरवा फरवा जाओ छो तो पण यादमां रहो, तो घर पण याद रहेशे, राजाई पण याद रहेशे। एवुं नथी यादमां बैठा बैठा पड़ी जवानुं छे, ए तो पछी हठयोग थई जाय छे। आ तो सीधी वात छे, स्वयंने आत्मा समझी बापने याद करवाना छे। घणा बाळको बैठा बैठा पड़ी जाय छे, एटले बाबा तो कहे छे, चालता फरता खाता पीता याद मां रहो। एवुं नहीं बैठा बैठा बेभान थई जाओ, एनाथी कोई तमारा पाप नहीं कपाशे। आ पण मायाना खूब विघ्न पड़े छे। आ भोग वगैरे ना पण रीत रिवाज छे, बाकी एमां कई नथी। आ नथी ज्ञान, नथी योग, साक्षात्कारनी कोई आवश्यकता नथी। घणाओने साक्षात्कार थया ते आजे नथी। माया खूब प्रबळ छे, साक्षात्कारनी क्यारे आश पण न राखवी जोईए। आमां तो बापने याद करवाना छे।
સતો પ્રધાન બનવા માટે ડ્રામાને પણ જાણો છો, આ અનાદિ ડ્રામા બનેલો છે જે રિપીટ થતો રહે છે, એને પણ સમજવાનો છે અને બાપ જે ડાયરેક્શન આપે છે એના પર પણ ચાલવાનું છે। બાળકો જાણે છે આપણે ફરીથી આવ્યા છીએ રાજયોગ શીખવા, ભારતની જ વાત છે। આજ તમો પ્રધાન બન્યું છે, પાછું આને જ સતો પ્રધાન બનવાનું છે। બાપ પણ ભારતમાં જ આવીને બધાની સદગતિ કરે છે। આ ખૂબ વન્ડરફુલ ખેલ છે। હવે બાપ કહે છે, મીઠા મીઠા રૂહાની બાળકો, સ્વયંને આત્મા સમજો, તમને 84 નું ચક્ર લગાવતા પૂરા 5000 વર્ષ થયા છે, હવે પછી પાછું જવાનું છે। આ વાતો બીજું કોઈ કહી ન શકે। આ બાળકોમાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર નિશ્ચય બુદ્ધિ થતા જાય છે। આ બેહદની પાઠશાળા છે। બાળકો જાણે છે બેહદના બાપ આપણને ભણાવે છે, એ ઉસ્તાદ છે, શિક્ષક છે, ખૂબ મોટા ઉસ્તાદ છે, ખૂબ પ્રેમથી સમજાવે છે। એટલા સારા સારા બાળકો ખૂબ આરામથી 6 વાગ્યા સુધી સૂતેલા રહે છે। માયા એકદમ નાકથી પકડી લે છે, હુકમ ચલાવતા રહે છે। શરૂમાં તમે જ્યારે ભઠ્ઠીમાં હતા તો મમ્મા બાબા પણ બધી સર્વિસ કરતા હતા। જેવા કર્મ આપણે કરીશું આપણને જોઈને બીજા કરશે। બાબા તો જાણે છે મારથી ઘોડે સવાર પ્યાદા નંબર વાર છે। ઘણા બાળકો ખૂબ આરામથી રહે છે, અંદર સૂતેલા રહે છે। બાર કોઈ પૂછે ફલાણા ક્યાં છે તો કહેશે નથી, પરંતુ અંદર સૂતેલા પડ્યા છે। શું શું થતું રહે છે બાબા સમજાવે છે। સંપૂર્ણ તો કોઈ પણ બન્યા નથી, કેટલી ડિસર્વિસ કરે છે। નહીં તો બાપ માટે ગાયન છે, મારો ચાહે પ્યાર કરો, હમ તેરા દરવાજા નહીં છોડેંગે। અહીં તો થોડી વાત પર પણ રિસાઈ જાય છે, યોગની ખૂબ કમી છે। બાબા કેટલું બાળકોને સમજાવતા રહે છે, પરંતુ કોઈમાં તાકાત નથી જે લખે। યોગ હશે તો લખવામાં પણ તાકાત ભરાશે। બાપ કહે છે આ સારી રીતે સિદ્ધ કરો, ગીતાના ભગવાન શિવ છે ન કે શ્રી કૃષ્ણ। તો બાપ આવીને આ બાળકોને બધી વાતોનો અર્થ સમજાવે છે। બાળકોને અહીં નશો ચડે છે, પછી બહાર જવાથી ખતમ, સમય વેસ્ટ ખૂબ કરે છે। અમે કમાણી કરી યજ્ઞને આપીએ એવા વિચાર રાખી પોતાનો સમય વેસ્ટ નથી કરવાનો। બાપ કહે છે હું તો આ બાળકોનું કલ્યાણ કરવા માટે આવ્યો છું, તમે પછી પોતાનું નુકસાન કરી રહ્યા છો। યજ્ઞમાં તો જેમણે કલ્પ પહેલા મદદ કરી છે એ કરતા રહે છે, કરતા રહેશે, તમે કેમ માથું મારો છો? આ કરીએ તે કરીએ ડ્રામામાં નોંધ છે, જેમણે બીજ વાવ્યું છે તે હમણાં પણ વાવશે। યજ્ઞનું તમે ચિંતન નહીં કરો, પોતાનું કલ્યાણ કરો, પોતાને મદદ કરો। ભગવાનને તમે મદદ કરો છો શું? ભગવાન પાસેથી તો તમે લો છો કે આપો છો? આ વિચાર પણ ન આવવો જોઈએ। બાબા તો કહે છે લાડલા બાળકો, સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થાય। હમણાં તમે સંગમ યુગ પર છો, સંગમ યુગ પર જ તમે બંને તરફ જોઈ શકો છો।
અહીં કેટલા અનેક મનુષ્ય છે, સત્યુગમાં કેટલા થોડા મનુષ્ય હશે, આખો દિવસ સંગમ પર રહેવું જોઈએ, બાબા આપણને શું થી શું બનાવે છે, બાપનો પાર્ટ કેટલો વન્ડરફુલ છે, હરો ફરો યાદની યાત્રામાં રહો, ઘણા બાળકો સમય વેસ્ટ કરે છે, યાદની યાત્રાથી જ બેડો પાર થવાનો છે, કલ્પ પહેલા પણ બાળકોને આમ જ સમજાવ્યું હતું, ડ્રામા રિપીટ થતો રહે છે, ઉઠતા બેસતા આખું કલ્પવૃક્ષ બુદ્ધિમાં યાદ રહે, આ છે ભણતર। બાકી ધંધો વગેરે તો ભલે કરો, ભણવા માટે સમય કાઢવો જોઈએ, સ્વીટ બાપ અને સ્વર્ગને યાદ કરો, જેટલું યાદ કરશો તો અંતમતિ સો ગતિ થઈ જશે। બસ બાબા હવે તમારી પાસે આવ્યા કે આવ્યા, બાપની યાદમાં પછી શ્વાસ પણ સુખેલા થઈ જશે, સુખવાળા થઈ જશે, બ્રહ્મ જ્ઞાનીઓના શ્વાસ પણ સુખવાળા થઈ જાય છે, બ્રહ્મની જ યાદમાં રહે છે, પરંતુ બ્રહ્મલોકમાં કોઈ જતા નથી, જાતે જ શરીર છોડી દે છે। આ બની શકે છે, કોઈ ઉપવાસ રાખીને શરીર છોડી દે છે, તે દુખી થઈને મરે છે, તો બાપ તો કહે છે ખાઓ પીઓ, બાપને યાદ કરો તો અંત મતીસો ગતિ થઈ જશે, મરવાનું તો છે ને। અચ્છા મીઠા મીઠા સિકિલધા બચ્ચો, બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ, રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે, આપણે રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે। ધારણા માટે મુખ્ય સાર, પહેલું છે સદા યાદ રહે, જો કર્મ હમ કરેંગે હમકો દેખ ઓર કરેંગે, એવું આરામ પસંદ નથી બનવાનું જે ડિસસર્વિસ થાય, ખૂબ ખૂબ નિરંકારી રહેવાનું છે, પોતાને પોતે જ મદદ કરી પોતાનું કલ્યાણ કરવાનું છે। બીજું ધંધા ધોરીમાં એવા વ્યસ્ત નથી થવાનું જે યાદની યાત્રા તથા ભણવા માટે સમય જ ન મળે, દેહ અભિમાન ખૂબ ખોટું અને ખરાબ છે, એને છોડી દેહી અભિમાની રહેવાની મહેનત કરવાની છે। આજનું વરદાન, કોઈ પણ વાત કલ્યાણની ભાવનાથી જોવા અને સાંભળવા વાળા પર દર્શન મુક્ત ભવ, જેટલું સંગઠન મોટું થતું જાય છે વાતો પણ એટલી મોટી થતી જશે, પરંતુ પોતાની સેફટી એટલે કે સુરક્ષા ત્યારે છે જ્યારે જોવા છતાં ન જુઓ, સાંભળવા છતાં ન સાંભળે, પોતાના સ્વચિંતનમાં રહે, સ્વચિંતન કરવા વાળા આત્મા પર દર્શનથી મુક્ત થઈ જાય છે। જો કોઈ કારણથી સાંભળવું પડે છે, પોતે પોતાને જવાબદાર સમજો છો, તો પહેલા પોતાની બ્રેકને પાવરફુલ બનાવો, જોયું સાંભળ્યું જ્યાં સુધી થઈ શકે કલ્યાણ કર્યું અને ફૂલ સ્ટોપ। સ્લોગન છે પોતાના સંતુષ્ટ ખુશનુમા જીવનથી દરેક કદમમાં સેવા કરવા વાળા જ સાચા સેવાધારી છે। ઓમ શાંતિ।